I'm excited about the poem to be played. And I think I'm excited for the moment, for that particular moment when it is going to be played, and when everyone is going to hear what I have to say for them. I have been thinking, I've been seeing all my friends getting married and how they walk the aisle. I wanted it to be a very meaningful and very special moment, because I feel it is the time when I'm going to leave my world behind and I'm going to start a new page of my life all at the same time. I'm like through the distance. I'm walking from like old lane to a new path. So I wanted it to be memorable. મારું મન આજે કહે છે, હું આજે છું ઝાકળ અને હું જ આજે વરસું છું ધોધમાર. ત્યાં ગૃહ પ્રવેશની ભરતી અને અહીં વિદાયની ઓટ લઈ ક્યાંક કેટલીક ઉર્મિઓ લઈ રહી છે આકાર. યાદોનું બધી ગમ્મર વલોણું થઈ લાગણીઓનું માખણ ઉભરાય છે. મને લાડકોડ હેતથી ઉછેરી મારા બધા સપના કર્યા સાકાર. જન્મો જન્મ હરી પ્રાર્થું આજ આંગણે દીકરીનો અવતાર. ભાઈ, પહેલો ને પાક્કો મારો તું જ ભાઈબંધ રહ્યો. રાખડીઓની એ બધી ગાંઠોનો સંબંધ અકબંધ રહ્યો. સાથ રમ્યા, સાથ જમ્યા, સાથ ઝઘડીને મોટા થયા. વચન બસ એક જ માંગુ, આ ખભે રહેશે ને મારો આધાર. ભાભી, પડે કદીના દીકરીના હિતની ખોટ, નાથજીના આશીષે તું મારા મળી આ ઘરને ઉપહાર. બા, તું તો મારી બેવડીમાં, તારા હાથે ઘોડીએ ઝૂલી, તારી સાથે હિંચકે ઝૂલી. તારા ખોળા માટે હું નાની ઢીંગલી જ રહી. વંદું છું તારા ચરણોને, તારી ઢીંગલીને આપજે આશીષ અપાર. આજે હું પૂર્ણ છું, તોય એક હિસ્સો ફૂટે છે. દાદા, તમારી યાદનો રોજ એક કિસ્સો ફૂટે છે. આપી મને હિંમતની પાંખો, તમે જ આકાશે વહી ગયા. આપી જુઓ ને રજાની અરજી, પ્રાર્થી જુઓ ને પ્રભુને એકવાર. શિવ તમારી જઈ રહી છે, આશીષ દેવા આવવા દે એકવાર. પપ્પા, તમે પાપા પગલીની આંગળી, તમે હિંમતનો માથે હાથ. હસતા હસાવતા શીખવ્યા મને જીવન જીવવાના પાઠ. મારી મસ્તી, મારા નખરા, મારી જીદના બધા ભાર તમે મોજથી ઉઠાવ્યા. કોઈ ઈચ્છા નથી રાખી ઉધાર. તમે જ મારી શક્તિ, મારી સમજ, મારો આધાર. પપ્પાની લાડકી તો રહેવાની જ, જોને જઈશ દરિયા પાર. મમ્મી, વાત કે પંચાત કરવાનું ઠેકાણું તો, વઢું ને ઝઘડું રીસાવ તારી જ સંગાતે. વળી પડું એકલીને સમજું કે સાચી હતી તું. વારસો તારી હિંમતનો લઈને તે સિંચેલા વિચાર. ઉડીશ છોડીને તારો માળો, પણ પાંખોમાં જોડતો હશે તારા જ સંસ્કાર. પણ ઝાડ પડ્યું ને જગ્યા થઈ એવો ના કરતા વિચાર. મૂળ્યા અહીં જ રહેશે, હું પણ બનીને ફૂટીશ વારંવાર. વાલ કોઈનો પણ થયો ઓછો તો ખબરદાર, શિવના ગુસ્સા માટે રહેજો તૈયાર.